હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે હું તમારી સામે શેર કરીશ એકદમ ટેસ્ટી ટિંડોરાના શાકની રેસીપી. આ શાક ફક્ત 10 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જશે. તો રોટલી સાથે ખાવાની મજા આવે તેવું ટેસ્ટી ટિંડોરાનું શાક બનાવવાનું સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલા જો તમને મારી રેસીપી ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. સૌથી પહેલા સુપર ટેસ્ટી ટિંડોરાનું શાક બનાવવા માટે મેં અહીંયા 250 ગ્રામ ટિંડોરાને ધોઈને સાફ કરીને તૈયાર કર્યા છે. મેં અહીંયા દેશી ટિંડોરા લીધા છે, તમે ગમે તે લઈ શકો છો. હવે આપણે ટિંડોરાને સમારી લેશું. તો ચપ્પાની મદદથી પહેલા ટિંડોરાના નીચેના અને ઉપરના ભાગને કટ કરીશું અને ટિંડોરાને આ રીતના 4 ભાગમાં કટ કરીશું, એટલે આ રીતના ટિંડોરાને સમારીશું. જો તમારે ગોળ ચક્કરમાં આ રીતે સમારવા હોય તો તમે આ રીતે પણ સમારી શકો છો. આ રીતના આપણે બધા ટિંડોરાને સમારી લઈશું. હવે શાકનો વઘાર કરવા માટે કડાઈમાં 3 મોટી ચમચી જેટલું તેલ ગરમ મૂકીશું. તેલનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો. તેલ ગરમ થાય એટલે તેમાં અડધી ચમચી જીરું, 1 મોટી ચમચી આદુ મરચાંની પેસ્ટ, ચપટી હિંગ નાખીને આદુ મરચાંની પેસ્ટને સારી રીતના સાતળી લઈએ. 1 મિનિટમાં જ આદુ મરચાં સરસ રીતના સતળાઈ ગયા છે. હવે તેલમાં અડધી ચમચી હળદર પાવડર એડ કરીને મિક્સ કરી લઈએ. તેલના વઘારમાં હળદર પાવડર એડ કરવાથી શાકનો કલર બહુ જ સરસ આવશે. હવે સમારેલા ટિંડોરાને તેલમાં એડ કરીશું. સાથે સ્વાદ અનુસાર મીઠું એડ કરીને સારી રીતના મિક્સ કરી લઈએ. ટિંડોરા થોડા કૂક થઈ ગયા છે. હવે ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ કરી દેશું અને ટિંડોરા સોફ્ટ થાય ત્યાં સુધી તેને કૂક કરી લઈએ. આપણા ટિંડોરા સોફ્ટ થાય છે ત્યાં ફટાફટ શાકમાં ઉમેરવાનો મસાલો તૈયાર કરી લઈએ. તો તેના માટે કડાઈમાં 3 ચમચી સિંગદાણાને શેકી લઈએ. ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું અને સતત હલાવતા રહીશું. જો તમારે શાકના મસાલામાં કાચા સિંગદાણા નાખવા હોય તો કાચા પણ નાખી શકો છો, પણ થોડા શેકેલા સિંગદાણાનો ટેસ્ટ મસાલામાં બહુ સરસ લાગે છે. સિંગદાણા સરસ રીતના શેકાઈ ગયા છે તો હવે તેને ઠંડા થવા દઈશું. સિંગદાણા ઠંડા થઈ ગયા છે તો તેને મિક્સર જારમાં લઈશું. સાથે 2 ચમચી સફેદ તલ, 1 ચમચી સુકેલા ટોપરાનું છીણ, 2 ચમચી જેટલી સેવ લીધી છે. તમે સેવની જગ્યાએ ઘરમાં રહેલ કોઈ પણ ફરસાણ કે પછી શેકેલા ચણાના લોટનો ઉપયોગ પણ કરી શકો છો. હવે આ બધી સામગ્રીને અધકચરી પીસી લઈએ. આ રીતના અધકચરો મસાલો પીસવાનો છે. હવે તેને બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. હવે તેમાં 1 મોટી ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી શેકેલા જીરાનો પાવડર, 2 ચમચી લાલ મરચું પાવડર, મરચાંનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો. 1 ચમચી જેટલો ગોળ નાખવો બિલકુલ ઓપ્શનલ છે, પણ તે બધા જ મસાલાના ટેસ્ટને બેલેન્સ કરીને શાકનો ટેસ્ટ વધારે છે. ગોળની જગ્યાએ તમે ખાંડ પણ નાખી શકો છો. સાથે નાની અડધી ચમચી ગરમ મસાલો, અડધા લીંબુનો રસ અને થોડા ફ્રેશ ધાણા ભાજી ઉમેરીને બધા જ મસાલાને સારી રીતના મિક્સ કરી લઈએ. આપણો એકદમ ટેસ્ટી શાકનો મસાલો તૈયાર થઈ ગયો છે. આ મસાલાને તમે એરટાઇટ કન્ટેનરમાં ભરીને ફ્રીજમાં 7 થી 8 દિવસ સ્ટોર પણ કરી શકો છો અને પછી જ્યારે પણ કોઈ ભરેલું શાક બનાવવું હોય તો ફટાફટ વાપરી શકો છો.
મસાલો તૈયાર થઈ ગયો છે. હવે ટિંડોરાને જોઈ લઈએ. તો ધીમા ગેસ પર 10 મિનિટમાં ટિંડોરા સોફ્ટ થઈ ગયા છે. હવે ટિંડોરામાં તૈયાર કરેલા ટેસ્ટી મસાલાને ટિંડોરાના શાક ઉપર હાથથી સ્પ્રિંકલ કરી લઈએ. પછી ચમચાની મદદથી ટિંડોરાને મસાલા સાથે સારી રીતના મિક્સ કરી દઈએ. ટિંડોરા મસાલા સાથે સારી રીતના મિક્સ થઈને મસાલાથી કોટ થઈ ગયા છે. તો હવે હાથમાં આ રીતના થોડું પાણી લઈને શાક ઉપર સ્પ્રિંકલ કરી લઈએ. તો આ રીતે થોડું પાણી સ્પ્રિંકલ કરવાનું છે, તેને ગ્રેવી વાળું નથી કરવાનું. હવે ઢાંકણ ઢાંકીને ટિંડોરાને 5 મિનિટ ગેસની લો ફ્લેમ ઉપર કૂક કરી લઈએ, જેથી કરીને મસાલાની બધી જ ફ્લેવર ટિંડોરામાં બેસી જાય. 5 મિનિટ થઈ ગઈ છે. હવે ઢાંકણ ખોલીને જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો કે મસાલાની એકદમ સરસ ફ્લેવર સાથે ટિંડોરાનું શાક તૈયાર થઈ ગયું છે. હવે તૈયાર થયેલા શાક ઉપર થોડા ફ્રેશ ધાણા ભાજી સ્પ્રિંકલ કરીશું. તમારા ઘરમાં જેને ટિંડોરા નહીં ભાવતા હોય તેને પણ આ શાક જોઈને ખાવાનું મન થઈ જાય તેવું એકદમ ટેસ્ટી મસાલા સાથે તૈયાર થયેલા ટિંડોરાના શાકને સર્વ કરીશું. તો એકદમ નવી રીતે તૈયાર કરેલા ટિંડોરાના શાકને રોટલી અને કેરીના રસ સાથે સર્વ કરીશું. તો સારું ખાઓ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.